નમસ્કાર મિત્રો, આજે તારીખ 13 સપ્ટેમ્બર છે ત્યારે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેમજ વાત કરીએ તો આગામી તારીખ 14, 15, 16 સપ્ટેમ્બર સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. સાથે જ બંગાળની ખાડીની સિસ્ટમ જે હાલ સક્રિય છે રાજ્ય ઉપર, સાથે જ બીજી તરફ વાત કરીએ તો અરબી સમુદ્રની સિસ્ટમ પણ હવે ગુજરાતની અંદર પ્રવેશ કરી રહી છે, તો તેના વિશે પણ માહિતી મેળવીશું કે આ સિસ્ટમોના ટ્રેક શું રહેશે અને કઈ રીતે ગુજરાતની અંદર આગળ વધશે. તો દરેક માહિતી અત્યારના વિડીયોમાં મેળવીએ તે પહેલાં વિડીયોને એકવાર લાઇક કરી દેજો, સાથે જ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે અહીંયા આપણે વાત કરીએ, આજે તારીખ 13 સપ્ટેમ્બર છે, તો 13 સપ્ટેમ્બરે તમે જોઈ શકો છો કે સવારના સમયથી જ વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો, જેમાં વાત કરીએ તો પોરબંદર, માંગરોળ છે, સાથે સાથે દીવ, તે સિવાય વાત કરીએ તો સોમનાથ છે, વેરાવળ, આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. બીજી તરફ આપણે કચ્છની અંદર પણ દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા અત્યારે રહેલી છે. અને સાંજ સુધીમાં જો વાત કરીએ તો આ સિસ્ટમ ધીમે ધીમે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગો તરફ આગળ વધશે, જેને કારણે વાત કરીએ તો સાંજ સુધીમાં મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો લગભગ તમામ જિલ્લા, જેમાં અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, ગાંધીનગર છે, તે સિવાય વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના ભાગો, ઉત્તર ગુજરાતમાં પણ આ વરસાદ જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર. સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો અમરેલી, બોટાદ, સાથે સાથે જૂનાગઢ અને વેરાવળ સુધીના ભાગોની અંદર અને ગીર સોમનાથની અંદર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, આ ભાગોની અંદર રાત સુધીમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. રાત સુધીમાં વાત કરીએ તો વરસાદનું જોર ઉત્તર ગુજરાત તરફ વધારે રહેશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ ભાગોની અંદર રાત સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ગીર સોમનાથ અને અમરેલીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. બીજી તરફ વાત કરીએ તારીખ 14 સપ્ટેમ્બર, તો 14 સપ્ટેમ્બર અને વહેલી સવારથી જે સિસ્ટમની અસર સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં મોરબી છે, રાજકોટ છે, તે સિવાય જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદના ભાગો, સુરેન્દ્રનગર છે, આ ભાગોની અંદર અતિ ભારે વરસાદ તારીખ 14 સપ્ટેમ્બર અને વહેલી સવારથી જોવા મળશે. કચ્છના કોઈ ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. વહેલી સવાર સુધીમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ આજુબાજુના વિસ્તારો, સાથે સાથે વાત કરીએ તો વડોદરા, પંચમહાલ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ 14 તારીખ અને વહેલી સવારે રહેલી છે. બપોર પછીના સમયમાં વાત કરીએ તો બપોર પછીના સમયમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના ભાગો, સાથે સાથે અમદાવાદ, વડોદરા, પંચમહાલના ભાગો, ભરૂચ, નર્મદા આજુબાજુના ભાગોની અંદર વરસાદની શક્યતા વધારે રહેલી છે. અને સૌરાષ્ટ્રમાં વાત કરીએ તે મુજબ વેરાવળ, ગીર સોમનાથ અને અમરેલીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. નવસારી, વલસાડ આજુબાજુ પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. 14 તારીખ અને મોડી સાંજ સુધીમાં વાત કરીએ તો 14 તારીખ અને મોડી સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાના ભાગો, સાથે સાથે સૌરાષ્ટ્રના લગભગ મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા 14 તારીખે વધારે રહેલી છે. 15 તારીખ અને વહેલી સવારે વાત કરીએ તો સૌરાષ્ટ્રના લગભગ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે, જેમાં રાજકોટ, મોરબી, સાથે સાથે વાત કરીએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, તે સિવાય બોટાદ, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, આ ભાગો, જામનગરના વિસ્તારો છે, આ ભાગોની અંદર અતિ ભારે વરસાદ રહી શકે છે. બીજી તરફ પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની અંદર વાત કરીએ તો ત્યાં વરસાદની શક્યતાઓ રહેલી છે, પરંતુ અતિ ભારે નહીં, પરંતુ ભારે વરસાદની શક્યતા રહેલી છે. કચ્છની અંદર પણ ભારેથી લઈ અતિ ભારે વરસાદ તારીખ 15 અને વહેલી સવારે જોવા મળી શકે છે. બપોર સુધીના સમયમાં વાત કરીએ તો આ સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર ફરીથી દાખલ થાય છે, જેને લીધે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરતથી નીચેના ભાગો, જેમાં નવસારી, વલસાડ, ડાંગના ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ સાંજ સુધીમાં, તો સાંજ સુધીમાં આ સિસ્ટમને કારણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ છે, તે સિવાય વડોદરા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, આ ભાગો, દાહોદ, છોટાઉદેપુરના ભાગો, આ ભાગોની અંદર છે તે સાંજ સુધીમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અરવલ્લી, મહીસાગરના ભાગોની અંદર પણ સાંજ સુધીમાં અતિ ભારે વરસાદની શક્યતા તારીખ 15 રહેલી છે. 15 તારીખ બાદ વાત કરીએ તારીખ 16 સપ્ટેમ્બર, તો 16 સપ્ટેમ્બરે ધીમે ધીમે આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત ઉપરથી થઈ અને મધ્યપ્રદેશ તરફ અને આગળ વધે છે, જેને કારણે વાત કરીએ તો 16 તારીખે અને વહેલી સવારે દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની શક્યતા છે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના ભાગોની અંદર ભારેથી લઈ અતિ ભારે વરસાદ રહી શકે છે, જેની ખાસ નોંધ લેવી. અને 16 તારીખથી ફરીથી રાજ્યની અંદર બપોર પછીના સમય બાદ રાજ્યની અંદર વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઓછી થતી જશે અને આ સિસ્ટમ છે
તે વાત કરીએ તો મધ્યપ્રદેશ તરફ આગળ જતી રહે છે. તો તારીખ 17 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાતના કોઈ ભાગોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. 18 તારીખ 19 તારીખ કોઈ પણ તારીખોમાં ફરીથી વરસાદની સિસ્ટમ સક્રિય નથી, એટલે છૂટાછવાયા વરસાદ અને વાદળછાયા વાતાવરણ છે તે તારીખ અરાઉન્ડ 21-22 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર જોવા મળી શકે છે. અને 22 સપ્ટેમ્બર બાદ ફરીથી કોઈ ગતિવિધિ કે હલચલ છે તે બંગાળની ખાડીમાં જોવા મળી રહી છે. તો હવે આપણે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની સિસ્ટમની અપડેટ મેળવીએ. તો હાલ અત્યારની અપડેટ મુજબ જોઈએ તો અરબી સમુદ્રની સિસ્ટમ તમે હાલ જોઈ શકો છો તે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. અને હાલ જે રાજ્ય ઉપર વરસાદ પડી રહ્યો છે તો હું તમને અહીં બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. આ તમે જોઈ શકો છો, આ બંગાળની ખાડીની સિસ્ટમ છે અને આ અરબી સમુદ્રની સિસ્ટમ છે. આ બંને સિસ્ટમો હાલ વાત કરીએ તો હવે બંને સિસ્ટમો એક થશે, જેને કારણે ગુજરાતની અંદર 14 અને 15 સપ્ટેમ્બરે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો અહીં 13 તારીખે તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ તમે જોઈ શકો છો, આ અરબી સમુદ્રની સિસ્ટમ છે અને આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. આ બંને સિસ્ટમો આજે સાંજ સુધીમાં એક થઈ જશે અને 14 અને 15 તારીખે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો અહીં હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો 14 તારીખે તમે જોઈ શકો છો કે બંને સિસ્ટમો સૌરાષ્ટ્ર આજુબાજુ ક્યાંય ને ક્યાંય એક થઈ જાય છે અને ફરીથી અરબી સમુદ્રની સિસ્ટમ કેમ કે દરિયામાંથી આવે છે એટલે મજબૂત હોય છે, જેને કારણે જે દિશામાં અરબી સમુદ્રની સિસ્ટમ આગળ વધશે તે જ દિશામાં બંગાળની ખાડીની સિસ્ટમ તેની સાથે જોડાય અને આગળ વધશે. તો તારીખ 15 સપ્ટેમ્બર બાદ તમે જોઈ શકો છો કે બંને સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર કેન્દ્રિત થાય છે અને ત્યાંથી તે દક્ષિણ ગુજરાત તરફ ફંટાય છે અને ત્યાંથી તે છે વાત કરીએ તો મધ્યપ્રદેશ તરફ આગળ વધે છે. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપરથી દક્ષિણ ગુજરાત ઉપર આવી ગઈ. ત્યારબાદ 16 તારીખને સાંજ સુધીમાં આ સિસ્ટમમાં અહીં તમે જોઈ શકો છો તે મુજબ મધ્યપ્રદેશ સુધી 16 તારીખને સાંજ સુધીમાં પહોંચી જાય છે. તો ધીમે ધીમે આ સિસ્ટમ વાત કરીએ તો ઉત્તર ભારત તરફ આગળ વધે છે અને ઉત્તર ભારતમાં પણ વાત કરીએ તો ઉત્તર પ્રદેશ તરફ આગળ વધી જાય છે. એટલે વાત કરીએ તો આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર 16 તારીખ સુધી રહેશે અને ત્યારબાદ ફરીથી કોઈ સિસ્ટમ સક્રિય અરબી સમુદ્રમાં થતી નથી. અને વાત કરીએ તો તારીખ 20-21 ઓગસ્ટ આજુબાજુ ફરીથી અરબી સમુદ્રમાં તો કોઈ સિસ્ટમ સક્રિય થતી નથી, પરંતુ બંગાળની ખાડીમાં ધીમે ધીમે હલનચલન જોવા મળી રહી છે. તો 22 તારીખ આજુબાજુ તમે જોઈ શકો છો ફરીથી એક હળવું લો પ્રેશર છે તે બન્યું છે, જે હૈદરાબાદ આજુબાજુ ક્યાંય ને ક્યાંય પહોંચ્યું છે. તો આ સિસ્ટમનો આગામી દિવસોમાં ટ્રેક કઈ રીતના રહેશે તેની માહિતી આગામી દિવસોમાં આપણે મેળવીશું. હાલની અપડેટ મુજબ વાત કરીએ તો 16 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે અને કચ્છના પણ દરિયાઈ પટ્ટીના વિસ્તારો સાથે સાથે ઉત્તર ગુજરાત સાથે જે વિસ્તારો સરહદ ધરાવે છે તે વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા કચ્છની અંદર પણ રહેલી છે. હાલ આ વિડીયોમાં આટલું જ. વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. વધુ અપડેટ તમને આવતીકાલના વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોને ખાસ લાઇક કરજો.